વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે તલની ચીકી બનાવીશું, જેમાં સફેદ તલની એકદમ ક્રિસ્પી ચીકી બનાવવાના છીએ। જે ચીકી લોનાવાલામાં મળે છે તે જ મેથડથી બનાવીશું, જેમાં તલ અને ખાંડનો જ ઉપયોગ કરવાના છીએ। તો ચાલો આવી જ ક્રિસ્પી ચીકી બનાવવાના છીએ। તો તેના માટે 1 કપ તલ લેવાના છીએ, તે જ કપથી થોડી ઓછી ખાંડ લેવાની છે। હવે એક કડાઈ લઈ તેમાં આપણે તલ એડ કરી તેને બરાબર શેકીને તૈયાર કરી લઈએ। તલને આપણે 1 થી 2 મિનિટ માટે શેકાવા દઈએ। તલને આપણે થોડા ફૂટવા લાગે ત્યાં સુધી શેકવાના છે, વધારે નથી શેકવાના। વધારે શેકવાથી તેનો કલર પણ બદલી જશે અને તે બળી જશે। તો આપણે તેને ફૂટે ત્યાં સુધી શેકીને તૈયાર કરી લઈએ। તો આ નોર્મલ એવા શેકાઈને તૈયાર થઈ ગયા છે, તેને આપણે સાઈડમાં લઈ લઈએ। હવે આપણે તે જ કડાઈમાં ખાંડ એડ કરી દઈએ। ખાંડને આપણે મીડિયમ ગેસ પર જ મેલ્ટ કરીને તૈયાર કરવાની છે। આમાં આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ અને ખાસ નોનસ્ટિક વાસણનો જ ઉપયોગ કરવાનો છે। ખાંડને આપણે પાણી વગર જ મેલ્ટ કરવાની છે, તેથી આપણને નોનસ્ટિક વાસણ જ જોશે અને તેને સતત હલાવતું રહેવું પણ જરૂરી છે। મીડિયમ ગેસ પર ખાંડને મેલ્ટ થતાં લગભગ 5 મિનિટનો ટાઈમ લાગે છે। તો ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધીમાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। હવે આપણી ખાંડ મેલ્ટ થઈને તૈયાર થઈ ગઈ છે। ખાંડને આપણે આટલા પ્રમાણમાં જ મેલ્ટ કરવાની છે, આથી વધારે નથી કરવાની। તો હવે તેમાં શેકેલા તલ છે તે એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ। આને મિક્સ કરતા અડધોથી 1 જ મિનિટ જેટલો ટાઈમ લાગે છે। વધારે સમય સુધી ગેસ પર રાખવું નહીં, નહીંતર તે જામી જશે। હવે તેને નીચે ઉતારી લઈએ। હવે તેને પ્લેટફોર્મ પર તેલ લગાવીને તેના ઉપર જ તેને ઢાળી દઈશું, અથવા તો તમે થાળીની પાછળ ઘી લગાવીને પણ કરી શકો છો। હવે આ વધારે પડતી થોડી ઠીક થઈ ગઈ છે, તો તેને આ રીતે ફેરવી લઈશું અને વેલણથી ફ્લેટ કરી દઈએ। વેલણને પણ ઘી લગાવીને તૈયાર કરી લેવું। ચીકીને ફ્લેટ કરવા માટે વધારે પ્રેશર દેવું પડશે। તમારાથી શક્ય હોય તેટલી વધારે પતલી વણીને તૈયાર કરીશું। જેટલી વધારે પતલી હશે એટલી જ ખાવામાં વધારે ક્રિસ્પી લાગશે। ત્યારબાદ ગરમા ગરમ હોય ત્યારે જ તેમાંથી પીસીસ બનાવી લઈએ। ધ્યાન રાખવું, થોડું પણ મોડું થશે તો તેના પીસીસ બનવા મુશ્કેલ છે। તો તમે જોઈ શકો છો આ કેટલી ક્રિસ્પી થઈ છે। તો એકદમ ટેસ્ટી એવી ક્રિસ્પી તલની ચીકી તૈયાર છે। તો તમે જોયું, આ ચીકીને બનાવતા માત્ર 7 થી 8 મિનિટનો જ ટાઈમ લાગે છે। તો આ ઉત્તરાયણ પર આ ટાઈપની ચીકી ચોક્કસથી બનાવજો। તો આ ચીકી બનાવવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે।